गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 11 માં एसपी એટલે કે ચેપ્ટર 1 માહિતી સંચારનો અર્થ આપી તેની પદ્ધતિઓ જણાવો. એની અંદર આપણે માહિતી સંચારનો અર્થ અને તેની પ્રક્રિયા વિશેની સમજૂતી મેળવી હતી. માહિતી સંચારની મુખ્ય બે પદ્ધતિઓ છે, એક બોલનાર અને બીજી સાંભળનાર. પછી આપણે માહિતી સંચારની પ્રક્રિયાના તબક્કા લીધા હતા. એના મૂળ મુખ્ય તબક્કામાં બોલનાર અને સાંભળનાર, બોલનાર અને મોકલનાર, પછી કે રજૂઆત અને વિચારની ગોઠવણી, પછી સંદેશો અને માહિતી, માધ્યમ, સંદેશાની પ્રાપ્તિ અને સમજ, સાંભળનાર અને મેળવનાર અને પ્રતિભાવ, આ વિશેની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે માહિતી સંચારનો અર્થ આપી તેના ફાયદાઓ જણાવો એના વિશેની ચર્ચા કરવાના છીએ. આજનો આપણો ટોપિક છે કે માહિતી સંચારનો અર્થ આપી તેના ફાયદાઓ જણાવો. તો માહિતી સંચારનો પહેલા અર્થ સમજીશું આપણે કે માહિતી સંચાર એટલે શું. કે જે માહિતી સંચારમાં બોલીને માહિતીની આપ લે કરવામાં આવતી હોય તેને મૌખિક માહિતીને સંચાર કહે છે. માહિતી સંચારનો અર્થ શું થાય છે કે જે માહિતી સંચારમાં બોલીને માહિતીની આપ લે. એટલે માહિતી સંચારમાં શું કે જે માહિતી સંચાર ક્યારે થાય કે જેમાં આપણે બોલીને કોઈ માહિતીની આપ લે કરીએ છીએ. અત્યારે ઓનલાઈન વિડીયો ચાલી રહ્યા છે તો એમાં હું શું કરી રહી છું, હું બોલીને તમને ભણાવી રહી છું અને તમે આની શું કરું છું કે માહિતી તમારા સુધી પહોંચાડું છું. તો આ માહિતી હું કઈ રીતે આપું છું કે બોલીને તમારી સુધી આ માહિતી પહોંચાડું છું. એટલે કે આપ લે કરવાની હોય તેને મૌખિક માહિતી સંચાર કહે છે. હવે તેના ફાયદાઓ કુલ 7 છે. એક પહેલો છે કે ઓછો ખર્ચ, બીજો સમયની બચત, 3 વિશિષ્ટ જ્ઞાન, 4 ભૂલ સુધારણા અને અવકાશ, પ્રત્યક્ષ લેવડ દેવડ, પછી 6 પ્રેરણા અને પ્રોત્સાહન, અને 7 છે કે પુનરાવર્તન. માહિતી સંચારના કુલ 7 ફાયદા છે. એમાંનો પહેલો ફાયદો છે કે ઓછો ખર્ચ. આ પદ્ધતિમાં કાગળ અને પેન વગરની જરૂર પડતી નથી, તેથી આ ખર્ચ ઓછો થાય છે. ઓછો ખર્ચ તો આ પદ્ધતિમાં બોલવાનું જ હોય, આની અંદર કોઈ પદ્ધતિમાં લખવાનું કે એવું આવતું હોતું નથી. ઓનલી ફોર શું હોય છે કે બોલવાના શબ્દથી જ એના માહિતીની આપ લે કરવાની હોય છે. એટલે કે આ પદ્ધતિમાં કાગળ અને પેન વગેરેની જરૂર પડતી નથી. એટલે પેન અને કાગળ પાછળ જે ખર્ચ થવો જોઈએ એ ખર્ચ થતો નથી. એટલે શું થાય છે કે ઓછો ખર્ચ થાય છે. બીજું કહે છે કે ઝડપી પ્રતિભાવ. આ પદ્ધતિમાં પ્રત્યક્ષ રીતે માહિતીની આપ લે થતી હોવાથી પ્રતિભાવ ઝડપી મળે છે. આ પદ્ધતિમાં કેવું કે હું તમારી સામે બોલી અને કોઈ માહિતી આપું છું. ધારો કે કોઈ કોમ્પિટિશન સ્કૂલની અંદર યોજવામાં આવી છે અને એમાં વકૃત્વ સ્પર્ધા રાખવામાં આવી છે અને હું તમારી પાસે લેવા આવું છું કે વકૃત્વ આ નિમિત્તે વકૃત્વ સ્પર્ધાનું આયોજન આપણી સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને આ વ્યક્તિના પહેલા નંબરે આવનારને આટલું ઇનામ, બીજા નંબરે આવનારને આટલું ઇનામ અને ત્રીજા નંબરે આવનારને આટલું ઇનામ મળશે અને જોડે સર્ટી તમને આપવામાં આવશે. આ માહિતી તમને આપું છું તો મને પ્રતિભાવ સામે, ચલો આ કોમ્પિટિશનમાં કેટલા જણને ભાગ લેવો છે, તો તરત જ પ્રતિભાવો મને સામે મળી જશે કે ટીચર મારે લેવો છે. એટલે શું થાય છે કે ઝડપી પ્રતિભાવો પ્રાપ્ત થતા હોય છે. ત્રીજું કહે છે કે સમયની બચત. આ પદ્ધતિમાં બોલીને માહિતીની આપ લે હોવાથી સમયનો બચાવ થાય છે. આ પદ્ધતિમાં શું થાય છે કે બોલીને માહિતી આપવાની હોય એટલે સમયનો બચાવ, કારણ કે હું તમારી સામે બોલી રહી છું, તમારે કોઈ પ્રશ્ન હશે તો ડાયરેક્ટલી તમે મને સામે જવાબ સીધો આપી દેશો. એટલે બંને વચ્ચે સામસામે આપ લે થતી હોવાથી સમયની બચત થતી હોય છે. પછી વિશિષ્ટ જ્ઞાનની જરૂર નથી. જો વ્યક્તિ અભણ હોય તો પણ તે મૌખિક માહિતી સંચાર કરી શકે છે, તે માટે તેને વિશિષ્ટ જ્ઞાનની જરૂર છે નહીં. એટલે કે બોલવામાં તો કોઈ ભણેલાની કંઈ જરૂર હોતી નથી, એટલે વિશિષ્ટ જ્ઞાનની કંઈ જરૂર છે નહીં. એટલે કે શું કહે છે કે અભણ વ્યક્તિ હોય પણ અભણ તો પણ એ સારી રીતે બોલી શકે છે, એટલે કે માહિતીની આપ લે કરી શકે છે. એટલે કે આમાં વિશિષ્ટ જ્ઞાનની કોઈ જરૂર હોતી નથી. પછી કહે છે કે ભૂલ સુધારણાને અવકાશ. મૌખિક માહિતી સંચારમાં જો બોલવામાં ભૂલ થાય તો તરત જ સુધારી શકાય છે. મૌખિક માહિતીમાં શું કહેવામાં આવે છે કે કદાચ બોલતા કોઈ ટોપિક હું તમને સમજાવી રહી છું અને એમાં કંઈક મને ભૂલ થાય તો હું તમને શું કહી દઈશ કે સોરી, ઉભા રહો, હું અહીંયા ખોટું વાક્ય બોલી છું, સાચું વાક્ય આ પ્રમાણે છે. એટલે કે મૌખિક માહિતી સંચારમાં જો બોલવામાં ભૂલ થાય તો તરત જ આપણે સુધારી શકીએ છીએ. પછી કહે છે કે પ્રત્યક્ષ લેવડ દેવડ.
આ પદ્ધતિમાં માહિતીની પ્રત્યક્ષ લેવડ-દેવડ કરી શકાય છે। આ પદ્ધતિમાં શું કહેવામાં આવે છે? આ પદ્ધતિમાં માહિતીની પ્રત્યક્ષ લેવડ-દેવડ કરવી હોય તો એમ તો થઈ શકે છે। પછી કહે છે કે પ્રેરણા અને પોષણ, પછીનો મુદ્દો કહે છે કે પ્રેરણા અને પોષણ આ પદ્ધતિમાં સામી વ્યક્તિઓને પ્રતિભાવ અને પ્રેરણાત્મક બને છે, તેથી વધુ સારી રજૂઆત માટે પ્રોત્સાહન મળે છે। આ પદ્ધતિમાં શું કહે છે કે સામી વ્યક્તિને પ્રતિભાવ અને પ્રેરણાત્મક બને છે, કે આ પદ્ધતિ આપણે બોલીએ છીએ કે કોઈ પણ વ્યક્તિને આપણે જે વાતચીત કરીએ છીએ એના સામે શું થાય છે કે પ્રેરણા મળે છે, અને એની સામે શું થાય છે કે યોગ્ય પ્રતિભાવો આપણને પ્રાપ્ત થતા હોય છે, એટલે વધુ સારી રીતે રજૂઆત અને પ્રોત્સાહન મળે છે કે આપણને સામે આન્સર આપી રહ્યા છે। હું તમને કંઈ ભણાવી રહી છું, હવે હું ભણાવી રહી છું તમને સમજણ પડી રહી છે, તો તમે સામે મને શું આપશો? પ્રતિભાવ આપશો, અને પ્રતિભાવ આપશો એટલે તમે શું કરશો? પ્રોત્સાહન રૂપે કે ચલો ભાઈ હું કંઈ પ્રશ્ન કરું છું, તમે મને જવાબ આપો છો, તો મને પ્રોત્સાહન મળશે કે ના વિદ્યાર્થીઓ સારી રીતે ભણી રહ્યા છે, તો હું હજુ પણ સારી રીતે એ લોકોને સમજાવું। પછી છેલ્લો મુદ્દો કહે છે કે પુનરાવર્તન, એક માર્ક્સમાં પૂછાય કે પુનરાવર્તન એટલે શું, તો કહેવામાં આવે છે કે પુનરાવર્તન આ પદ્ધતિમાં જે બાબત મહત્વની હોય તેના પર ભાર મૂકી શકાય છે અને તેનું વારંવાર પુનરાવર્તન કરી શકાય છે। અત્યારે તમને ટોપિક ચલાવતા હોઈએ અને અંદર ખબર હોય કે આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, તો ટીચર શું કરશે કે વારંવાર વ્યાખ્યા સમજાવવાનો પ્રયત્ન કરશે, મુદ્દાઓ ગોખાવવાની તૈયારી કરશે, એટલે કે વારંવાર એનું પુનરાવર્તન કરવામાં આવે તો તમને ઝડપી યાદ રહી જતું હોય છે। એટલે કે આ પદ્ધતિમાં જે બાબત મહત્વની હોય તેના પર ભાર મૂકી શકાય છે અને તેનું વારંવાર પુનરાવર્તન કરી શકાય છે। તો આ રીતે માહિતી સંચારના ફાયદાઓમાં સાત ફાયદાઓ દ્વારા માહિતી સંચાર સરળ બનતી હોય છે। હવે માહિતી સંચાર પદ્ધતિ, તો મૌખિક માહિતી સંચારની મર્યાદામાં કે યાદ રાખવામાં મુશ્કેલ કે મૌખિક રીતે બોલવામાં આવેલી દરેક માહિતી લાંબા સમય સુધી આપણે યાદ રાખી શકતા નથી અને તેના મૂળ સ્વરૂપમાં પણ આપણે જાળવી શકતા નથી, તો આ શું છે કે મૌખિક માહિતી સંચારની લાભ અને એની મર્યાદાઓ જોઈ હતી। હવે આપણે લેખિત માહિતી સંચારની માહિતીના ફાયદાઓ અને મર્યાદાઓ વિશેની ચર્ચા કરીશું, તો લેખિત માહિતી સંચારનો અર્થ આપી તેના લાભ જણાવો અથવા તેના ફાયદાઓ જણાવો। તો પહેલા આપણે સમજીશું કે લેખિત માહિતી સંચાર કોને કહેવાય, તો લેખિત માહિતી સંચાર એટલે કે જ્યારે કોઈ પણ માહિતી કે સંદેશાનું લેખિત સ્વરૂપ દ્વારા આપલે કરવામાં આવે તેને લેખિત માહિતી સંચાર કહેવામાં આવે છે। કે શું કહે છે કે જ્યારે કોઈ પણ માહિતી એટલે કે આપણે કોઈ પણ માહિતી અથવા સંદેશો બીજી વ્યક્તિ સામે પહોંચાડવો છે તેનું શું કરવું પડે કે લેખિત સ્વરૂપમાં આપલે કરવામાં આવે તેને લેખિત માહિતી સંચાર કહેવામાં આવે છે। પછી કહે છે કે એના ફાયદાઓ, લેખિત સંચાર માહિતીના ફાયદાઓ, તો લેખિત સંચાર માહિતીના કુલ પાંચ ફાયદાઓ છે। પહેલો ફાયદો છે કે કાનૂની પુરાવો, પહેલો ફાયદો શું છે કે કાનૂની પુરાવો, બીજું કહે છે કે સ્થળની મર્યાદા નથી, ત્રીજો કહે છે કે જવાબદારી સ્પષ્ટ કરી શકાય છે, પછીનો મુદ્દો છે કે પ્રતિષ્ઠા ઊભી કરી શકાય છે, અને પછીનો છેલ્લો મુદ્દો છે કે ભવિષ્યમાં ઉપયોગી સાબિત થાય છે। તો પહેલો મુદ્દો એનો ફાયદો એ છે કે કાનૂની પુરાવા, લેખિત માહિતીનો પહેલો ફાયદો એ છે કે લેખિત પુરાવો એટલે કે જ્યારે કોઈ પણ માહિતી આપણે કોઈ પણ વ્યક્તિને પહોંચાડી હોય તેને લેખિત સ્વરૂપે જો આપણે લીધેલી હોય તો ભવિષ્યમાં ક્યારે પણ કંઈક ભૂલ થાય છે અથવા કંઈક પ્રશ્ન ઊભો થાય છે ત્યારે લેખિત સ્વરૂપમાં લીધેલી હોય તો આપણે શું થાય છે કે એ વસ્તુ આપણે બતાવીએ તો આપણે સાચા સાબિત થતા હોઈએ છીએ। તો લેખિત માહિતી કાયદાની દ્રષ્ટિએ પુરાવો ગણાય છે અને તેના આધારે યોગ્ય રજૂઆત કરી શકાય છે। લેખિતમાં કોઈ પણ કાગળિયા લીધા હોય ક્યારેક કંઈક ભવિષ્યમાં કંઈક ઊભું થાય છે ત્યારે આપણે એ શું થાય છે કે કાગળિયું આપણે બતાવીએ છીએ કે જો ભાઈ આ લેખિત સ્વરૂપમાં મારી જોડે દસ્તાવેજો છે અને નીચે એની પોતાની સહી પણ કરેલી છે, તો આ શું થાય છે કે કાયદેસર રીતે માન્ય ગણાતું હોય છે। બીજો ફાયદો એ છે કે સ્થળની મર્યાદા નથી, સ્થળની મર્યાદા એટલે લેખિત સ્વરૂપે આવ્યું નથી કે ભાઈ આટલી જગ્યાએ, ધારો કે પેલું શું કીધું કે મૌખિક રીતે બોલેલી માહિતી તો કદાચ હું બેઠેલા છે કે પાંચ છ જૂથ વચ્ચે જ ચર્ચા કરી શકીશ કાં તો એક ક્લાસમાં, પરંતુ આની કોઈ સ્થળ મર્યાદા હોતી નથી એટલે કે ધારો કે હું અહીંયા અમદાવાદમાં, અહીંયા મેથાપુરમાં છે અને અમદાવાદમાં કોઈ માહિતી મારે મોકલાવી છે તો લેખિત સ્વરૂપે સ્થળે પહોંચાડી શકાય છે। એટલે કહે છે કે સ્થળની મર્યાદા નથી, આ પદ્ધતિમાં કોઈ પણ સ્થળેથી કોઈ પણ સ્થળ સુધી માહિતીની આપ લે કરી શકાય છે, સ્થળનું કોઈ બંધન હોતું નથી। પછી ત્યાં ત્રીજું કહે છે કે જવાબદારી સ્પષ્ટ કરી શકાય છે, ત્રીજો મુદ્દો કહે છે કે જવાબદારી સ્પષ્ટ, લેખિત માહિતીની સંચાર કે લેખિત પુરાવો બનતો હોવાથી
તેમાં લેખિત માહિતીના આધારે જે માહિતીથી માહિતીમાં ભૂલ થઈ હોય તેના પુરાવા જવાબદારી લાવી શકાય છે। લેખિત માહિતી સંચાર શું કહે છે કે લેખિત પુરાવો બનતો લેખિત સ્વરૂપમાં હું આજે કોઈ પણ કાગળી તમને લખાણ લખીને આપું છું તો એક જાતનો શું થાય છે કે તમારી જોડે મારી વસ્તુનો પુરાવો રહ્યો છે અને એમાં જો કોઈ માહિતીમાં ભૂલ થઈ છે અથવા મારા લખવામાં કંઈ ભૂલ થઈ ગઈ અને નીચે મેં સિગ્નેચર કરી દીધા તો એની જવાબદારી કોના માથે આવે છે કે મારા સ્વરૂપ માથે આવે છે તો આ લેખિત એક પુરાવો થતો હોય છે। પછી ચાર કહે છે કે પ્રતિષ્ઠા ઊભી કરી શકાય છે। અસરકારક રીતે લખાયેલા સંદેશા ધંધાકીય જગતમાં પ્રતિષ્ઠા ઊભી કરે છે અને વારંવાર મનમાં સંસ્થાની આગવી છાપ ઊભી થાય છે। પ્રતિષ્ઠા એટલે કે કોઈ પણ જગ્યાએ જ્યારે આપણે કોઈ લખાણ લેખિત સ્વરૂપમાં લખાણ કરતા હોય છે ત્યારે આપણા લખાણમાં આપણા જે શબ્દો લખાયેલા છે એની વ્યવસ્થિત આપણે રજૂઆત કરતા હોય છે અને આપણું લખાણ એ કેવું પ્રતિષ્ઠારૂપ હોય કોકની મગજમાં સારી છાપ ઊભી કરે છે। ધારો કે આપણે કોઈ જગ્યાએ અપ્લાય કરી રહ્યા છે તો આપણે અરજી લખીએ છીએ તો આપણી લખવાની રજૂઆત છે, પછી આપણા શબ્દો છે, પછી આપણે જે લખાણ લખ્યું છે સુંદર અક્ષરે લખીએ છીએ તો સામેલી વ્યક્તિ સામે લખેલા લખાણની શું થાય છે કે કાગવી છાપ ઊભી થાય છે કે આ વ્યક્તિ બહુ પરફેક્ટ છે અને યોગ્ય લખાણ લખ્યું છે તો એ ઉપરથી આપણી છાપ ઊભી થતી હોય છે, એટલે કે એક પ્રતિષ્ઠા ઊભી કરી શકાય છે। પછી કે છેલ્લો મુદ્દો આપણો કહે છે કે ભવિષ્યમાં ઉપયોગી થાય છે કે લખાણ કરેલું હોય તો ભવિષ્યમાં પણ બોલી શકે છે, એટલે કે ભવિષ્યમાં ક્યારેક કોઈ તો મોટી મુસીબત ઊભી થાય છે ત્યારે આપણી જોડે લેખિત પુરાવા હોય તો એમાંથી આપણે છૂટી શકીએ છીએ। સંદેશાની ક્રમબદ્ધ રીતે વ્યવસ્થિત જાળવણી અને ફાઇલિંગ કરી સાચવી શકાય તેથી ભવિષ્યમાં પણ ઉપયોગ અને આજે કંઈ લખાણ છે કાપડા આપણા સર્ટીઓ છે એ આવ્યા પછી આપણે એની સરસ યોગ્ય ફાઇલિંગ કરી મૂકી દઈએ છીએ પછી ભવિષ્યમાં અત્યારે તો કદાચ જરૂર નથી પરંતુ ભવિષ્યમાં ક્યાંક આપણે એવી જરૂરિયાત ઊભી થઈ ધારો કે લોન લેવી છે અને લોનમાં આપણા આધાર કાર્ડ ને બધું માગે છે કે આપણે બેંક કે પાસબુકના બધું માગે છે તો આ કાગળી આપણે વ્યવસ્થિત રીતે ફાઇલિંગ કર્યા છે તો ભવિષ્યમાં જ્યારે જરૂર પડે છે ત્યારે આ કાગળી આપણે શોધવાના રહેતા હોતા નથી અને આપણે તરત જ એ વસ્તુ રજૂ કરી શકીએ છીએ। તો લેખિત માહિતી સંચારના કેટલાક લાભ હોય તો ત્યાં કેટલીક એની મર્યાદાઓ પણ નડતી હોય છે તો આ એના લાભ વિશેની ચર્ચા કરીએ તો હવે એની કેટલીક મર્યાદાઓ છે તો એની મર્યાદાઓની અંદર કહીએ છીએ કે મર્યાદા એ છે કે જ્યારે આપણે કાનૂની કુમાર એટલે કે લેખિત સ્વરૂપે કોઈ માહિતી આપીએ છીએ તેમાં કાગળ અને પેનનો ઉપયોગ થતો હોય છે એટલે શું કહે છે કે પહેલી મર્યાદા એ છે કે એનો વધુ ખર્ચ થાય છે એટલે કે લેખિત માહિતી પહોંચાડવામાં વધુ ખર્ચ, પછી કહે છે કે વધુ સમય, કોઈ પણ માહિતી જ્યારે આપણે કોઈની પાસે લખાણથી આપ લે કરતા હોઈએ છીએ ત્યારે આપણા શબ્દોની રજૂઆત યોગ્ય હોવી જોઈએ, આપણે શું લખીએ એ બધું આપણે વિચારી અને એને શબ્દોની યોગ્ય રજૂઆત કરવાની હોય એટલે સમય શું કહે છે કે વધુ માહિતી લેતો હોય છે, પછી ઝડપી પ્રતિભાવનો અભાવ એટલે કે આપણે જ્યારે માહિતી પહોંચાડીએ છીએ એ માહિતી એ પોતે વાંચશે અને પછી આપણે રિપ્લાય કરે છે એટલે સમય શું કહે છે કે ઝડપી પ્રતિભાવનો અભાવ થતો હોય છે। પછી કહે છે કે નિરક્ષર વ્યક્તિ માટે હું કે જે વ્યક્તિ વાંચી જ નથી શકતો જેને ભણેલો જ નથી તો આપણી લખેલી વસ્તુ એ વાંચી શકવાનો નથી તો આપણને યોગ્ય પ્રતિભાવ મળવાનો નથી અને છેલ્લો કહે છે કે વહીવટી કાર્યમાં વધારો એટલે કે જ્યારે આપણે લેખિત સ્વરૂપે કરીએ છીએ તે કાગળી આપણે સાચવી રાખવા પડતા હોય છે એટલે કે આપણું વહીવટી કાર્ય વધી જતું હોય છે। તો આ મુદ્દાઓની આપણે ચર્ચા કરીશું કે પહેલો કહે છે કે વધુ ખર્ચ, લેખિત માહિતી સંચારમાં કાગળ અને પેનની જરૂર પડે એટલે કેટલાક અંશે ખર્ચાળ છે અને આ ઉપરાંત આધુનિક સાધનો અને યંત્રોની ખરીદી અને જાળવણીમાં પણ ખર્ચો થાય છે કે વધુ ખર્ચ એટલે કે લેખિત માહિતી જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે કાગળ પેનનો બધાનો ઉપયોગ કરવો પડતો હોય છે અને કાગળ પેન આનો ઉપયોગ કરીએ છીએ એટલે અમુક અંશે ખર્ચા થાય છે, પછી આપણે લેખિત સ્વરૂપે લખવાની હોય એટલે અમુક સાધનોનો પણ આપણે ઉપયોગ કરવો પડતો હોય છે એટલે અમુક અંશે શું કહેવામાં આવે છે કે થોડો ખર્ચો થતો હોય છે। પછી કહે છે કે વધુ સમય, લેખિત માહિતી સંચારમાં વિચારોનું આયોજન પૂર્વક રજૂઆત કરવામાં કલાકોનો સમય મળતો જોઈતો હોવાથી એ વધુ સમય માંગી લે છે એટલે કહે છે કે લેખિત માહિતી સંચારમાં કોઈપણ આપણે કોઈપણને માહિતી પહોંચાડીએ અથવા લેખિત સ્વરૂપે આપવાનું હોય તો આપણા વિચારો છે કે આપણે રજૂઆત કરવાની છે તેની શું કરવું પડે કે પહેલાં વિચારવું પડે કે કઈ રીતે રજૂઆત કરીશ અથવા કઈ રીતે લખાણ લખીશ અને શબ્દોનું પણ યોગ્ય આયોજન કરવું પડતું હોય છે એટલે કહે છે કે આ શું થાય છે કે વધુ સમય માંગી લેતો હોય છે। પછી કહે છે કે ઝડપી પ્રતિભાવનો અભાવ, આ પદ્ધતિમાં માહિતી મેં તમને આપી દીધી તમારી સામે લેખિતમાં સ્વરૂપમાં મેં આપી પરંતુ એ લેખિત સ્વરૂપમાં માહિતીને તમે વાંચશો પછી એને વિચારશો અને પછી તમે મને હા નાનો જવાબ આપશો એટલે પ્રતિભાવ મળવા શું કે મુશ્કેલ પણ ઝડપી મળી શકતા હોતા નથી અને પછી જે કહે છે કે નિરીક્ષર વ્યક્તિ માટે મુશ્કેલ કે જે આ પદ્ધતિમાં નિરીક્ષક જે વ્યક્તિ ભણેલો છે એ વ્યક્તિ બોલી શકશે વાંચી શકશે પરંતુ જે વ્યક્તિને વાંચતા જ નથી આવડતું તે કાગળ વાંચશે નહીં તો આપણને યોગ્ય પ્રતિભાવ આપી શકવાનો નથી તો એના માટે તો આ મુશ્કેલ સાબિત થશે। પછી કહે છે કે વહીવટી કાર્યમાં વધારો કે લેખ
લેખિત માહિતી સંચારમાં વહેવટી કાર્યવાહીમાં વધારો થાય છે। કાગળ સાચવવા, ફાઇલિંગ કરવા તેમજ સાધનો હોય તો તેની જાળવણી કરી વગેરે વહેવટી કાર્યમાં વધારો થતો કે વહેવટી કાર્યમાં શું થાય છે કે લેખિત માહિતી સંચારમાં વહેવટી કાર્ય કરવામાં શું થાય છે કે વધારો, એટલે કે કાગળ પેન પછી જે ફાઇલિંગ કરવાનું હોય એ ફાઇલિંગ પણ આપણે શું થાય છે કે લાંબા સમય સુધી આપણે સાચવી રાખવું પડતું હોય છે અને એના માટેના કેટલાક સાધનો હોય, ધારો કે ફાઇલ કરી તો ફાઇલને યોગ્ય કબાટમાં ગોઠવી અથવા એના માટેનું સાધન લાવવું તો એના માટે પણ ખર્ચ થાય છે અને એને સાચવવું પણ મુશ્કેલ બનતું હોય છે। તો આજે આખા ચેપ્ટરની અંદર આપણે પહેલાં મૌખિક માહિતી સંચારની પદ્ધતિની ફાયદાઓ અને પછી એની મર્યાદાઓ લીધી, પછીનો મુદ્દો છે કે આપણે લેખિત સંચાર માહિતીના લાભ અને ગેરલાભ એટલે કે એના ફાયદા અને તેની મર્યાદા। તો અહીંયા આખું આપણું ચેપ્ટર પૂર્ણ થાય છે, તો પહેલું ચેપ્ટરનું સ્વાધ્યાય દરેકે ચોપડામાં લખવાનું રહેશે। બસ।